નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપણે નવા વિડિયો સાથે આજે ચેપ્ટર નંબર 2 સુધીનો અભ્યાસ આપણે વિડિયો દ્વારા કરી ચૂક્યા છે. હવે આજના આ વિડિયોથી આપણે ચેપ્ટર નંબર 3 સુરેખ નિયત સંબંધની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો સુરેખ નિયત સંબંધની શરૂઆતમાં આ વિડિયોની અંદર મિત્રો હું તમને લોકોને સામાન્ય થિયરી સમજાવીશ. જે મહત્વની થિયરી હશે એ તો લોકોને બતાવી દઉં છું અને ત્યારબાદ આપણે દાખલા ઉપર જઈએ છીએ. તો ચાલો આપણે ચેપ્ટર નંબર 3 એટલે કે સુરેખ નિયત સંબંધની શરૂઆત કરીએ. ओके, तो સૌપ્રથમ સુરેખ નિયત સંબંધની શરૂઆતમાં મારે તમને લોકોને થોડું ઘણું સહસંબંધનું યાદ કરાવવું છે. હવે સહસંબંધની અંદર એવું હતું મિત્રો કે સૌથી પહેલો જ્યારે આપણે વિડિયો બનાવ્યો પ્રસ્તાવનાનો, બરાબર છે, જે નિયત સંબંધનો હાલ બનાવી રહ્યા છે તે વિડિયોની અંદર મેં તમને લોકોને બે ચલ વિશે માહિતી આપી હતી અને એ બે ચલ હતા નિરપેક્ષ ચલ અને સાપેક્ષ ચલ. નિરપેક્ષ ચલ અને સાપેક્ષ ચલ. નિરપેક્ષ ચલ એટલે સંપૂર્ણપણે સ્વતંત્ર અને સાપેક્ષ ચલ એટલે તેના પર આધારિત. તો આપણે નિરપેક્ષ ચલ એને x વડે દર્શાવીએ છીએ. સાપેક્ષ ચલ જે છે તેને y વડે દર્શાવીએ છીએ. નિરપેક્ષ ચલને x વડે અને સાપેક્ષ ચલને y વડે. આપણે ખેતી અને વરસાદ એ નિરપેક્ષ ચલ, ખેતી એ સાપેક્ષ ચલ, કિંમત અને માંગ, કિંમત એ નિરપેક્ષ ચલ, માંગ એ સાપેક્ષ ચલ, આવો અભ્યાસ આપણે કરી ગયા હતા. બરોબર છે. હવે આ ચેપ્ટરની અંદર તમારે મહત્તમ આ વસ્તુનો ઉપયોગ કરવાનો આવશે. બરોબર છે મિત્રો. તો સૌપ્રથમ બરાબર છે આપણે કાર્યકારણના સંબંધ વિશે જોઈએ. તો કે જ્યારે બે ચલો વચ્ચે અહીંયા લખું છું, ધ્યાન આપજો. જ્યારે બે ચલો વચ્ચે કોઈ પણ પ્રકારે એવો સંબંધ હોય કે જેના દ્વારા એક ચલ એટલે કે નિરપેક્ષ ચલની કિંમતમાં થતા ફેરફારની સીધી અસર જો સાપેક્ષ ચલ પર થાય તો તે કાર્યકારણનો સંબંધ કહેવાય. અને તે કાર્યકારણના સંબંધના આધારે જો નિરપેક્ષ ચલની કિંમત પરથી આપણે સાપેક્ષ ચલનું અનુમાન લગાવી શકતા હોઈએ, નિરપેક્ષ ચલની કિંમત પરથી જો આપણે સાપેક્ષ ચલની કિંમતનું અનુમાન લગાવી શકતા હોઈએ તો તેવા સંબંધને નિયત સંબંધ કહેવામાં આવે છે. બરોબર છે મિત્રો. ફરીથી એકવાર કે જ્યારે બે સંબંધિત આધારિત ચલો કે જેમની વચ્ચે કાર્યકારણનો સંબંધ છે, બરાબર છે, કાર્યકારણનો સંબંધ હોવાના કારણે જો નિરપેક્ષ ચલની કિંમતને આધારે કોઈ નિશ્ચિત ગાણિતિક સંબંધ દ્વારા સાપેક્ષ ચલની કિંમતનું અનુમાન લગાવી શકતા હોઈએ તો તેને નિયત સંબંધ કહેવામાં આવે છે. પેજ નંબર 118 પર તમે લોકોને એની વ્યાખ્યા આપેલી છે. હું વાંચું છું, જરા ધ્યાન આપજો. બે સહસંબંધિત ચલો વચ્ચેનો ગાણિતિક કે વિધેયાત્મક સુરેખ સંબંધ કે જેના દ્વારા નિરપેક્ષ ચલની કોઈ આપેલી કિંમત માટે તેને અનુરૂપ સાપેક્ષ ચલની કિંમતનું અનુમાન થઈ શકે તેને સુરેખ નિયત સંબંધ કહે છે. બરોબર છે. તો લખીએ છીએ વ્યાખ્યા. જોજો આપણે આ કાર્યકારણના સંબંધ એ આવશ્યક છે. બરાબર છે. અહીંયા લખી લો. હવે નિયત સંબંધની વ્યાખ્યા જોઈએ. આપણે શું છે વ્યાખ્યા? કે ભાઈ બે સહસંબંધિત
ચલો વચ્ચેનો ગાણિતિક કે વિધેયાત્મક સંબંધ કે જેના દ્વારા નિરપેક્ષ ચલની આપેલી કિંમત માટે નિરપેક્ષ ચલની આપેલી કિંમત માટે સાપેક્ષ ચલનું અનુમાન કરવામાં આવે તો તેને સુરેખ નિયત સંબંધ કહે છે. કોઈ સુરેખ નિયત સંબંધ કહેવામાં આવે છે. બરાબર છે. અહીંયા લખેલું ધ્યાન આપવાનું મહત્વનો એક માર્ક્સનો સવાલ સુરેખ નિયત સંબંધ મોડેલ y બરાબર alpha plus beta x plus u બરાબર છે. જ્યાં આલ્ફા બીટા બે અચળાંકો છે જ્યારે x એ આપણો નિરપેક્ષ ચલ છે અને u એ ત્રુટી પદ છે. તો આ આપણા નિયત સંબંધની બેઝિક વસ્તુ બરોબર છે. હવે બે પદ્ધતિનો અભ્યાસ આપણે નિયત સંબંધમાં કરવાનો દાખલાને રિલેટેડ હોય. બે પદ્ધતિનો અભ્યાસ આપણે કરવાનો છે. ધ્યાન આપો. બે પદ્ધતિઓ છે. નંબર 1 જેમ સહસંબંધમાંથી વિકિરણ આકૃતિની રીત. બીજી ન્યૂનતમ વર્ગોની રીત. બરાબર છે. વિકિરણ આકૃતિની રીત અને ન્યૂનતમ વર્ગોની રીત. બરોબર છે. આ સંપૂર્ણપણે આલેખ આધારિત છે. જ્યારે આમાં કાર્લ પિયર્સનના જે સૂત્ર છે એનો ઉપયોગ કરવામાં આવશે. કાર્લ પિયર્સનના સૂત્રનો ઉપયોગ. બરોબર છે. તો આ જે છે એ બે પદ્ધતિઓનો અભ્યાસ છે. હવે આપણે એક સામાન્ય બેઝિક થિયરી જે છે એ જોઈ લઈએ. બરોબર છે. ત્યાર પછી તમે લોકોને દાખલાની આપણે સમજૂતી આપીએ છીએ. બરોબર છે. એમાં ખાસ મારે નિયત સંબંધના તમને લોકોને ગુણધર્મોનો અભ્યાસ કરાવવો છે. બરાબર છે ભાઈ. નિયત સંબંધ જે છે એના ગુણધર્મો જોઈએ આપણે. એમાં પહેલું y નો x પરનો નિયત સંબંધ અને b yx કહેવાય. b yx x નો y પરનો નિયત સંબંધ કે જેને b xy કહેવાય. y થી x હોય તો b yx, x થી y હોય તો b xy. બરોબર છે. નિયત સંબંધ પર ઉગમ બિંદુ પરિવર્તન ની અસર થતી નથી. ઉગમ બિંદુ પરિવર્તનની નિયત સંબંધ પર અસર થતી નથી, પરંતુ સ્કેલ પરિવર્તનની નિયત સંબંધ પર
અસર થાય છે. યાદ રાખજો, સ્કેલ પરિવર્તનની નિયત સંબંધ પર અસર થાય છે. સ્કેલ પરિવર્તન કયા કયા હતા? cx અને cy. આપણે યુવી વાળી પદ્ધતિમાં cx અને cy નો ઉપયોગ કરતા હતા. cx અને cy નો ઉપયોગ મેં તમને લોકોને કીધું હતું કે ફક્ત કોષ્ટકમાં થશે, પણ સહસંબંધાત્મક સૂત્રમાં થતો નથી. પરંતુ નિયત સંબંધના જેટલા પણ સૂત્રોનો આપણે અભ્યાસ કરવાના છે એ તમામ સૂત્ર બરાબર છે, જો યુવી વાળું હશે તો તમારે કમ્પલસરી cx cy નો ઉપયોગ કરવો પડશે. બીજી વસ્તુ એ મિત્રો કે આપણા સિલેબસની અંદર આ નિયત સંબંધ રેખા અસ્તિત્વમાં નથી. બરાબર છે, x નો y પરનો નિયત સંબંધ એ અસ્તિત્વમાં નથી. બરાબર છે, જ્યારે આપણે સંપૂર્ણપણે આખા ચેપ્ટરમાં આ નિયત સંબંધ રેખાનો ઉપયોગ કરવાનો છે. બરાબર છે, અહીંયા લખીએ આપણે નિયત સંબંધની યથાર્થતા ચકાસવા નિશ્ચાયકતાનો આંક એને કેપિટલ R બરાબર છે, સ્ક્વેર કેપિટલ R સ્ક્વેર શોધવામાં આવે છે. યાદ રાખજો, નિયત સંબંધની યથાર્થતા ચકાસવા નિશ્ચાયકતાનો આંક શું શોધવામાં આવે છે? R સ્ક્વેર શોધવામાં આવે છે. બરાબર છે, તો આ થોડી ઘણી બેઝિક થિયરી છે. બીજા બે ત્રણ ક્વેશ્ચન કેવા છે કે નિયત સંબંધની અંદર તમે લોકોને પૂછી શકે. બરાબર છે, એક છે નિયત સંબંધની ઉપયોગિતા, બરાબર છે, અને નિયત સંબંધની સાવચેતી. બીજા મહત્વના સવાલ જગ્યા તો નથી આપણી પાસે, પણ હું તમને લોકોને વર્બલી કહી દઉં છું કે નિયત સંબંધની ઉપયોગિતા અને નિયત સંબંધની સાવચેતીઓ, આ બે સવાલ એવા છે કે જે તમે લોકોને થિયરીમાં પૂછાઈ શકતા હોય છે. થિયરીમાં 2 માર્ક્સમાં પૂછાતા શકતા હોય છે. બરાબર છે, તો ધ્યાન રાખજો આ ખાસ. હવે આપણે નિયત સંબંધમાં આવતા સૂત્રોનો અભ્યાસ કરી લઈએ. બહુ જ ઓછા સૂત્ર છે. અને બીજી વસ્તુ એ ફાયદાની કે જો તમે લોકોએ સહસંબંધના વિડિયોનો કે ચેપ્ટરનો સંપૂર્ણ અભ્યાસ કર્યો હશે તો તમને આ ચેપ્ટરમાં જરા પણ તકલીફ નહીં પડે. બરોબર છે, જરા પણ નહીં પડે એની ગેરંટી આપું છું. કેમ કે એના એ જ સૂત્ર અને ઉપરથી એમાંથી પણ અડધો ભાગ જ આપણે લેવાનો આવશે. બરોબર, તો ચાલો આપણે એ સૂત્રનો અભ્યાસ કરીએ. સૌથી પહેલા તો સૂત્ર એ હંમેશા ન્યૂનતમ વર્ગોની રીતના હશે. બરોબર, અહીંયા લખું છું શું એ નિયત સંબંધ રેખાનું અન્વયોજન. નિયત સંબંધ રેખાનું અન્વયોજન એમાં પહેલો હિસ્સો y બરાબર a plus b/x into x, a plus b/x into x. બરાબર છે, જ્યાં b/x બરાબર y નો x પરનો નિયત સંબંધ. બરાબર, એક વસ્તુ મારે કહેવાની રહી ગઈ તમે લોકોને કે આ જે સમીકરણ છે, બરાબર છે, આ જે સમીકરણ છે અહીંયા નીચે હું લખી દઉં છું. બરાબર, તમારા માટે y ની x પરની નિયત સંબંધ રેખા એટલે કે y બરાબર a plus b/x into x. બરાબર છે, b/x is equals to y નો x પરનો
નિયત સંબંધ બરાબર છે y નો x પરનો નિયત સંબંધ. ત્યારબાદ a બરાબર એને આપણે કહીશું અંતઃખંડ. એ એટલે શું કહેવાય? અંતઃખંડ. આ થયું. અને x તો તમને બધાને ખબર જ છે આપણો નિરપેક્ષ ચલ. ઓકે, સૂત્રમાં શું કરવાનું આવશે? તમારા લોકોએ આ બે વસ્તુની કિંમત શોધવાની આવશે. બરોબર છે? તો સૌપ્રથમ આપણે dy x ના સૂત્ર સૌથી પહેલું x બરાબર સિગ્મા x માઈનસ x બાર y માઈનસ y બાર સિગ્મા x માઈનસ x બાર નો સ્ક્વેર. બરાબર છે? જો હવે આટલું જ સૂત્ર આવે છે. તમે વિચાર કરો કે આખું સૂત્ર વર્ગમૂળ એને લખવાનું છે. આપણે સહસંબંધમાં લખો ને. હવે એમ ના પૂછાય કે સર આ સૂત્ર ક્યારે વાપરવાનું? ભાઈ જ્યારે મધ્યકની કિંમત પોઈન્ટ વગરની હોય ત્યારે એની એ જ સંજોગ. મધ્યકની કિંમત પોઈન્ટ વગરની હોય ત્યારે આ સૂત્ર વપરાશે. બરોબર છે? સિગ્મા x x બાર y y બાર upon સિગ્મા x x બાર નો સ્ક્વેર. બરોબર છે? પછી બીજું સૂત્ર આ જ રીતે બીજું સૂત્ર n સિગ્મા xy માઈનસ સિગ્મા x into સિગ્મા y upon n સિગ્મા x સ્ક્વેર માઈનસ સિગ્મા x નો હોલ સ્ક્વેર. n સિગ્મા xy માઈનસ સિગ્મા x into સિગ્મા y upon n સિગ્મા x સ્ક્વેર માઈનસ સિગ્મા x ધ હોલ સ્ક્વેર. તો આમ બીજું સૂત્ર જ્યારે 1 થી 15 પોઈન્ટ વાળા હોય મધ્યક અને 1 થી 15 એક છે. અને છેલ્લું અને મહત્વનું સૂત્ર uv વાળું n સિગ્મા uv માઈનસ સિગ્મા u into સિગ્મા v upon n સિગ્મા u સ્ક્વેર માઈનસ સિગ્મા u નો હોલ સ્ક્વેર into cy upon cx. પહેલી વખત સૂત્રની અંદર cy upon cx એટલે મેં કીધું કે સ્કેલ પરિવર્તનની અસર થાય છે. સ્કેલ પરિવર્તનની અસર એ નિયત સંબંધાંક પર થશે. એટલા માટે આપણે cy upon cx નો ઉપયોગ કરવો પડશે. જો દાખલામાં તમે cy upon cx લખવાનું ભૂલી ગયા તો કોઈ કશું જ ના થાય. બરોબર છે? ભૂલી જવું. ટૂંકા દાખલા માટે બે સૂત્ર d by x બરાબર sxy upon sx સ્ક્વેર. બરોબર છે? આ sxy જે છે એની જગ્યાએ તમે cobxy પણ લખી શકો અથવા બીજું સૂત્ર r ગુણ્યા sy upon sx sy upon sx. જો સહવિચરણ આપેલું હોય બરાબર છે? આ cobxy કે sxy એ કહેવાય સહવિચરણ. બરાબર છે? sx એટલે x નું પ્રવિધ, sy એટલે y નું પ્રવિધ અને r હવે આ તો બધાને ખબર હોય ભાઈ શું કહેવાય ને? સહસંબંધાંક. r બરાબર શું કહેવાશે? સહસંબંધ. બરાબર છે? આ બધા સૂત્રો આપણે હવે કરેલા છે. ઠીક છે? ઓકે, હવે અંતઃખંડ a બરાબર y બાર માઈનસ dx જે આન્સર આવ્યો હશે a કૌંસ into x બાર. બરોબર છે? પછી આ મુખ્ય સમીકરણમાં બંને કિંમત મૂકવાની. dx ની કિંમત a ની કિંમત. બરાબર છે? અને x ની કિંમત તમને લોકોને દાખલામાં આપેલી હોય તો એ આપણે બંને મૂકીએ. બરોબર છે? તો આપણને તેનો જવાબ મળી જાય. તો આ એ આપણું પહેલો હિસ્સો સૂત્રનો. આ બીજું. બરોબર છે? ત્રીજું અહીંયા લખું છું મુખ્ય સમીકરણમાં dx અને a ની કિંમત મૂકો. અને ચોથો હિસ્સો આપણું ચોથું સ્ટેપ ગણો તમે લોકો. તો ચોથું સ્ટેપમાં આવ્યું
કે x ની કિંમત મૂકી y કેપ ને બોલાય અનુમાનિત y શોધો। બરાબર કે આપનો મતલબ કે અનુમાન કરેલું છે, બરાબર છે, એક્સપેક્ટેડ વેલ્યુ શોધીએ છીએ। તો આ એ એના મુખ્ય સૂત્ર છે, બરોબર છે। તો જોઈ લો શાંતિથી આ રીતે સૂત્ર કરવાના રહેશે। નમસ્કાર મિત્રો, ગયા વિડિયોની અંદર શોર્ટ વિડિયોમાં આપણે નિયત સંબંધની બેસિક થિયરી અને સામાન્ય સૂત્રનો અભ્યાસ કર્યો હતો। હવે આજના આ વિડિયોમાં આપણે સ્વાધ્યાય 3.1 ની શરૂઆત કરીએ છીએ। ખૂબ જ સરળ દાખલા છે, તમને એક જ વખતમાં આવડી જશે। બરાબર, આપણે સ્વાધ્યાય 3.1 અને 3.2 બંનેનો અભ્યાસ આજે કરી નાખીએ છીએ। બરાબર, તમે લોકોને હું શીખવાડી દઈશ કમ્પ્લીટ, એટલે તમે લોકોને આવડી જશે। તો ચાલો સ્વાધ્યાય 3.1 દાખલા નંબર 1 આપણે ચાલુ કરીએ। હું વાંચું છું, જરા ધ્યાન આપજો। એક વસ્તુના ભાવ અને તેની માંગ વિશે નીચે આપેલી માહિતી પરથી માંગની ભાવ પરની નિયત સંબંધ રેખા મેળવો। જ્યારે ભાવ ₹20 હોય ત્યારે માંગનું અનુમાન કરો। ભાવ ₹20 હોય ત્યારે માંગનું અનુમાન કરો। તો ચાલો ભાવ અને માંગ આ બંનેમાંથી નિરપેક્ષ ચલ અને સાપેક્ષ ચલ આપણે ઓળખી કાઢીએ। તો x એટલે નિરપેક્ષ કે જે ભાવ રહેશે, y કે જે સાપેક્ષ છે એ રહેશે માંગ, બરોબર છે। તો હવે હું અહીંયા લખું છું આપણે x y, બરાબર, પછી ડિસાઈડ થશે x બાર અને y બાર ની કિંમત શોધીએ છીએ। ત્યારબાદ આપણે ડિસાઈડ કરીએ છીએ, કિંમતો લખીએ છીએ આપણે 12 14 15 16 18 21, બરાબર છે। અને y ની કિંમત લખીએ 18 12 10 8 7 5। આ કિંમતો લખેલી છે આપણે, ધ્યાન આપજો। 24 41 52 21 96 60। x બાર બરાબર 96/6 બરાબર 16 આપણો જવાબ। y બાર બરાબર 60/6 જવાબ આવશે 10। હવે તમને ખ્યાલ પડી ગયો છે મિત્રો કે x બાર અને y બાર ની કિંમત બંને કિંમતો પોઈન્ટ વગરની છે, બરોબર છે। પોઈન્ટ વગરની છે એટલા માટે આપણે શું કરવું પડશે, x માઈનસ x બાર y માઈનસ y બાર x માઈનસ x બાર into y માઈનસ y બાર અને છેલ્લું કોલમ x માઈનસ x બાર નો સ્ક્વેર। બરાબર, તમે એમ થાય કે સાહેબ y માઈનસ y બાર નો સ્ક્વેર શા માટે લખ્યો, પણ તમે સૂત્રનો અભ્યાસ કરશો તો એમાં y માઈનસ y બાર નો સ્ક્વેર શોધવાની જરૂર નથી। સો મેં લખ્યું પણ નથી, શું લેવા લખવાનું, ખોટો ટાઈમ વેસ્ટ માટે કર્યો, બરાબર છે। તો ચાલો અહીં જાઓ, આપણે 12 16 4 -2 -1 0 2 અને 5 ટોટલ અહીંયા શૂન્ય 8 2 0 -2 -3 અને -5। once again આનો ટોટલ એ શૂન્ય -32 -4 0 0 -6 -25, બરાબર છે। ત્યારબાદ 16 4 1 0 4 25, તો
તો આ થઈ જશે આપડા x - x bar * y - y bar અને x - x bar નો સ્ક્વેર -67 આનો જવાબ આવે છે ટોટલ. આનો રોટનો કરી દઉં છું ફટાફટથી. એનો જવાબ આવે છે 50 બરાબર છે. એક વાર બધા સરવાળા ચેક કરી લઈએ. ઓકે બધું બરાબર છે. હવે આપણે લખીએ અહીંયા જોજો કઈ રીતના આખો દાખલો માંગની ભાવ પરની નિયત સંબંધ રેખા. માંગ એટલે y ની ભાવ એટલે x પરની નિયત સંબંધ રેખા. એટલે આપણે વાત કરીએ x ની y પર ની આઈડિયા ને ભાઈ y એ બરાબર a plus b by x into x b by x બરાબર સિગ્મા x minus x bar y minus y bar upon સિગ્મા x minus x bar નો હોલ સ્ક્વેર -67 ભાગ્યા 50 તો જવાબ આવશે -1.34 બરાબર છે. a બરાબર y bar minus b by x into x bar y bar minus b by x into x bar. તો y bar છે 10 b by x છે -1.34 અને x bar છે 16 10 માઇનસ માઇનસ પ્લસ 21.44 તો આપણો જવાબ આવશે 31.44. બંને જવાબ મળી ગયા a અને b by x ના. હવે આ બંને કિંમતોને આપણા મુખ્ય સમીકરણમાં મૂકીએ તો લખવાનું y કેપ બરાબર 31.44 પ્લસ માઈનસ કેમ કે અહીંયા માઈનસ છે માઈનસ જો આમ સાચેમાં પ્લસ છે પરંતુ આ કિંમત માઈનસ છે એટલા માટે માઈનસ 1.34 into x બરાબર છે. એક પ્રકારનો આપણો આ નિયત સંબંધ રેખા કહેવાય. લખી દઉં છું અહીંયા નિયત સંબંધ રેખા. આ આપણી નિયત સંબંધ રેખા છે. હવે શું કીધું છે વાંચો કે જ્યારે ભાવ રૂપિયા 20 હોય એનો કોનો ભાવ બરાબર રૂપિયા 20 એનો મતલબ શું થયો કે x ની કિંમત આપેલી છે તો આપણે લખવાનું y કેપ બરાબર 31.44 માઈનસ 1.34 કૌંસમાં 20 31.44 માઈનસ 1.34 ગુણ્યા 20 તો 26.8 એમાંથી 31.44 લેસ કરીએ તો જવાબ આવશે 4.64 બરોબર છે. તો આપણે અનુમાન કરવેલા તો 4.64 એકમો 4.64 કૌંસમાં 100 એકમો જવાબ લખવો હોય તો 4.64 100 એકમ છે એટલે ગુણ્યા 100 બરાબર શું થશે જવાબ 464 એકમ. ભાઈ ત્યારે x બરાબર એટલે ભાવ રૂપિયા 20 હોય ત્યારે કેટલા એકમોની ડિમાન્ડ થશે 464 એકમોની ડિમાન્ડ રહેશે બરોબર છે. તો આ આપણો દાખલા નંબર 1 છે. સમ નંબર 1 કયો સ્વાધ્યાય 3.1 સ્વાધ્યાય 3.1 છે બરોબર મિત્રો. તો જરા ધ્યાનથી એક વખત એને જોઈ લો
બરાબર છે, ચકાસી લો. શું કર્યું છે મેં? સ્ટેપ વાઇઝ જ દાખલો ગણવાનો છે, વધારે કશું જ કરવાની જરૂરિયાત નથી. સમ નંબર 2 જોઈએ આપણે. દાખલા નંબર 2 સ્વાધ્યાય 3.1 માં બરોબર છે. જો એમાં પદ્ધતિ થોડી બદલાશે, બરાબર છે, બીજી એક નવી વસ્તુ પણ શોધવાની આવશે જે તમને હું બતાવું છું. કાર બનાવતી કંપનીના કારના એક મોડેલ માટે કાર વપરાશનો સમય અને કારનો નિભાવ ખર્ચ. તો જોઈ લો, સમય જેટલો વધારે એ લોકોએ લખીને આપેલું છે, સમય x અને નિભાવ ખર્ચ y. બરાબર છે, એ લોકોએ આપણને x અને y લખીને આપેલું છે, એટલે આપણે ઓળખાણ કરવાની જરૂર પડી છે. હવે જોઈ લો, તો આપણે કિંમતો લખીએ છીએ x અને y ની, અને પછી દાખલો ગણીએ છીએ. ધ્યાન આપજો. x ની કિંમત છે 3 1 2 2 5 3 10 5 8 7 13 અને 8. તો આ આપણી y ની કિંમતો છે. સૂત્ર ટોટલ કરીએ આપણે. 3 1 4 1 6 2 8 8 16 10 ને 5 15 15 ને 8 23 41 તો x1 બરાબર 16 ભાગ્યા 1 2 3 4 5 અને 6. 16 ભાગ્યા 6. જ્યારે y બરાબર 51 ભાગ્યા 6. બરોબર છે, બધી વસ્તુઓ 16 ભાગ્યા 6 કરીએ તો એ આવશે 2.67, અને 51 ભાગ્યા 6 કરીએ તો એ આવશે 8.5. આ 2.67 અને આ આવશે 8. બંને પોઈન્ટમાં નાની કિંમતો છે, આપણા માટે દાખલો ખૂબ સરળ છે. તો xy x2 xy નો કોલમ 10 30 5 1 5 16 14 65 24 9 1 4 4 25 અને 9. તો ચાલો હવે આપણે સરવાળા કરી લઈએ. 30 + 5 16 + 14 65 24 154. આનો સરળ બધા કરી હશે. 9 ને 10 ને 4 14 18 18 ને 20 38 38 ને 5 43 ને 9 43 ને 9 53 થશે. 9 + 1 + 4 + 4 + 25 + 9 52. થઈ ગયા. હવે એ જ રીતે સૂત્રનો ઉપયોગ અહીંયા લખીએ. y ની x પરની નિયત સંબંધ રેખા y બરાબર a + byx * x, byx બરાબર n સિગ્મા xy minus sigma x into sigma y upon n sigma x square minus sigma x નો whole square. બસ આટલું જ સૂત્ર. તો ચાલો n 6 sigma xy 16 sigma xy 154 sigma x 16 sigma y 51. બરોબર છે. 6 52 16 નો સ્ક્વેર 154 * 6 કરીએ તો 924 minus 16 * 51
816 52 ગુણ્યા 6 312 માઈનસ 256 924 માઈનસ 816 108 છેદમાં 312 માઈનસ 256 જવાબ આવશે 56 108 ભાગ્યા 56 તો 1.93 એ આપણો b બાય x નો જવાબ આપણને મળી ગયો છે. એ જ રીતે આપણે અહીંયા લખીએ છીએ a બરાબર y બાર માઈનસ b બાય x ઇન્ટુ x બાર. ચલો y બાર કેટલા છે 8.5 માઈનસ 1.93 અને x બાર આપણી પાસે છે 2.67 તો 8.5 માઈનસ 1.93 ગુણ્યા 2.67 जवाब આવશે 5.15 અને આ થશે 8.5 માઈનસ 5.3.35 બરોબર. બંને કિંમતો મૂકી દઈએ હવે. y કેપ બરાબર 3.35 પ્લસ 1.93x આ આપણું સમીકરણ રેડી થઈ ગયું. રેખા x ની કિંમત શું આપેલી છે ચલો જોઈ લઈએ. x ની કિંમત શું આપેલી છે એક વાર જોઈ લઈએ. જ્યારે કાળ વપરાશનો સમય 5 વર્ષ હોય લખવાના x બરાબર 5 વર્ષ તો y કેપ બરાબર 3.35 પ્લસ 1.93 કૌંસમાં 5 3.35 પ્લસ 1.93 ગુણ્યા 5 જવાબ આવશે 9.65 અહીંયા આવશે 13 બરોબર છે 13,000 રૂપિયા 13,000 રૂપિયા. આ ક્યાંથી લઉં છું તમને ખ્યાલ પડ્યો? જો તમારા લોકોને રકમની અંદર x અને y જે લખેલું હશે ત્યાંથી જ આપણે કિંમતો ઉઠાવીએ છીએ. ક્યાંય ત્રુટિ લેતા નથી. 13,000 રૂપિયા. ઓકે, હવે આપણે એવું કીધું છે કે ભાઈ નિભાવ ખર્ચનું અનુમાન અને તેને ત્રુટિ શોધો. ત્રુટિ જે છે એને e વડે દર્શાવો. બરાબર છે. e નું સૂત્ર શું થાય? y માઈનસ y કેપ. y માઈનસ y કેપ. y કેપ કહેવાશે. બરાબર છે. તો જોવાનું જ્યારે x બરાબર 5 છે તો y માં x બરાબર 5 છે. અહીંયા જો x બરાબર 5 છે તો y બરાબર કેટલા છે 13 તો y બરાબર 13 છે. માટે y બરાબર 13 e બરાબર y માઈનસ y કેપ. y ની કિંમત પણ 13 છે અને y કેપ ની કિંમત પણ 13 છે તો ત્રુટિ આપણને કેટલી મળશે 0. બરોબર છે. તો આ આપણો દાખલા નંબર 2 છે. આ એક નવું પદ આપણને શોધવા માટે મળ્યું અહીંયા. બરાબર છે. ત્રુટિ બરાબર મેં શોધી નાખ્યું છે તમે લોકોને દેખાડવા માટે. હવે તમારા લોકોએ હોમવર્કમાં ત્રીજો ચોથો 3.1 માંથી અને ઉદાહરણ તો આપણા જે છે એ છે 1 2 3 ઉદાહરણ 1 2 અને 3 કરવાના રહેશે. બરોબર છે. તો આ આજના દિવસ પૂરતો આપણે અહીંયા સમાપ્તિ કરીશું. બરોબર છે મિત્રો. આ 3.1 છે. નેક્સ્ટ વિડિયો 3.2 કે જેમાં યુવી વાળી મેથડ આવશે. બરાબર છે. અને એ યુવી વાળી મેથડ આપણે જ્યારે પકડીશું એટલે ચેપ્ટર સંપૂર્ણપણે લગભગ પૂરું થઈ ગયું છે. બરોબર છે. સાવ સહેલું ચેપ્ટર. 5 માર્ક્સ નો દાખલો કમ્પલસરી પૂછો. 3 માર્ક્સ નો દાખલો કમ્પલસરી પૂછો. બરોબર છે. કરવાનો 2 માર્ક્સ નો દાખલો પણ પૂછાય છે. એટલે આ ચેપ્ટર તમે લોકોને ટોટલ 12 માર્ક્સ નો પૂછાય છે. 100% કરવું. બરાબર છે.
નમસ્કાર.